નમસ્કાર. વેબિનારમાં જોડાનાર દરેકનું સ્વાગત છે. આજે ગિરનારી મંડળનો 552મો વેબિનાર છે. આજે વક્તા છે મોરબીના વૈદ્યશ્રી નરભેરામ જે કોરડિયા સાહેબ, જેઓ આપણને વાત વિકારમાં કેટલાક અનુભૂત પ્રયોગો વિશે પોતાનું વક્તવ્ય આપશે. તો વૈદ્યશ્રી નરભેરામ જે કોરડિયા સાહેબને વિનંતી કે તેઓ પોતાનું વક્તવ્ય હવે શરૂ કરી શકે છે. નમસ્કાર સર, જય ધન્વંતરી. હા, આવે છે. સામાન્ય લોક ભાષામાં કે આપણા વડીલોમાં વાય એટલે કે
વાયુ પિત્ત અને કફમાંથી શરીરની અંદર વાયુ વધી જાય ત્યારે તે એસી જાતના રોગ ઉત્પન્ન કરે છે. પણ આપણે આ એસી જાતના રોગને ત્રણ ભાગમાં વહેંચવાના છે. દાખલા તરીકે પહેલો જ ભાગ ગણીએ તો સ્નાયુ ઝકડાવાથી થતા દુખાવા. સ્નાયુ ઝકડાવાથી શરીરના સાંધાઓ ઝકડાય છે, સાંધાઓ કામ કરી શકતા નથી. કમર, ભીચે, પગો, એડી, પીડી કે વાસાના સ્નાયુ ઝકડાય છે. ત્યારે જે તે જગ્યાએ આપણે જેને વા કહીએ છીએ તે ટાઈપનો દુખાવો માણસ અનુભવે છે. અને ઘણી જગ્યાએ દુખાવા સાથે સોજો પણ રહે છે. એટલે કે આ સ્નાયુના દુખાવા છે. બીજી રીતે આપણે જોઈએ તો જ્યારે વાયુ શરીરમાં રહેલી શીરા અને ધમનીને જકડે છે ત્યારે પણ આવા પ્રશ્નો ઉત્પન્ન થાય છે. ત્રીજી રીતે વિચારીએ તો ઉદરમાં ઉત્પન્ન થયેલો વાયુ ત્યારે ચેતાતંત્રની નસને પણ પકડી લે છે. એટલે જ્યારે આ ચેતાતંત્રની નસ પકડે છે ત્યારે માણસ જે તે ભાગમાં સંવેદનશીલતા ઘટે છે અને ઘણીવાર અમુક અવયવો શરીર ઉપરનો કંટ્રોલ પણ ગુમાવે છે. સ્નાયુ ઝકડાવાથી માણસના ઢીચણ, ખભા આવા નોર્મલ આપણને પણ ખબર પડી જાય કે આ વાયુનો જ દુખાવો છે. એટલે કે વાજ છે આ જગ્યાએ. પણ જ્યારે શીરા કે ધમની ઝકડે ત્યારે વ્યવસ્થિત રીતે શરીરના આ નસો વ્યવસ્થિત બ્લડ સર્ક્યુલેશન કરી શકતી નથી. એટલે કે ત્યાં શરીરના બ્લડ સર્ક્યુલેશન ન થવાથી ત્યાં શરીરના કચરા રોકાય છે અને અમુક જાતના ટોક્સિન, કફ, છાર, એસિડ, કોલેસ્ટ્રોલ આ બધા જ કચરા જ્યારે શરીરની બહાર ન નીકળે ત્યારે ત્યાં આવા આ ટાઈપના દુખાવા ઉત્પન્ન થાય છે. ત્રીજો ભાગ આપણે પડ્યો ચેતાતંત્રની નસો દબાવવાથી પણ આવા દુખાવા થાય છે. અને જ્યાં માણસ ઘણીવાર સંવેદનશીલતા ગુમાવે છે કે આ ભાગની અંદર હાથથી નીચે અથવા કોણીથી નીચે કાંડાથી નીચે ખાલી ચડે છે, આવી તકલીફ જ્યારે બતાવે ત્યારે સમજવાનું કે હવે ત્યાં ચેતના ઓછી થાય છે અથવા બ્લડ સર્ક્યુલેશન ઓછું થાય છે. કારણ કે વાયુએ ચેતાતંત્રની નસ અથવા તો શીરા કે ધમનીને જકડી લીધી છે. ઘણા લોકોને ચેતાતંત્ર ઉપર જ્યારે અસર થાય ત્યારે તેની વ્યક્તિ જ્યારે વાત કરતો હોય છે ત્યારે તેની એક આંખ ઓટોમેટિક વાત કરતા કરતા બે ચાર મિનિટે બંધ થતી એવા અમુક લોકોને આપણે જોયા હશે. જે અનૈચ્છિક અવયવો જેમ કામ કરે શરીરની અંદર તેમ એ આંખ પણ એવી રીતે ઓટોમેટિક કામ કરવા માંડે છે અને વારંવાર બંધ થતી હોય છે. ત્યારે અમુક માણસ એવા પણ જોવા મળે છે કે માણસ જ્યારે આપણી સાથે વાત કરતો હોય ત્યારે તેની ડોક ઓટોમેટિક બે પાંચ મિનિટે હલી જતી હોય છે, જે તેના કંટ્રોલમાં નથી હોતું. અને સામાન્ય બધાએ જોયું હોય એવું છે કે કાંડાથી નીચે હાથ ક્યારેક ઝટકા મારતો. એટલે અને ઘણીવાર તો એવું પણ બને કે આપણા સાથે વાત કરતો વ્યક્તિની ગાલની ચામડી અમુક ટાઈમે ખેંચાય અને લપકારા મારતી હોય, આંચકા મારતી હોય. એટલે કે આ ચેતાતંત્ર ઉપર વાયુની અસરથી આપણા શરીરનો જે ભાગ સંવેદનશીલતા વિહીન થઈ જાય છે ત્યાં વાયુ આ પ્રકારના પ્રોબ્લેમ ઉભા કરે છે. આજે આપણે જોઈશું કે વાયુ ઉપર વાયુની અસર પગની એડી ઉપર કેવી રીતે થાય છે. આપણા પગની એડી એટલે કે પિંડીથી નીચેનો ભાગ, તળિયાનો પાછળનો ભાગ એને એડી અથવા પગની પાણી કહે છે, ઘણા ઘૂંટી પણ કહે છે.
પાછળ વાયુ એકલો જ કારણભૂત હોતો નથી, ઘણી વાર આપણા શરીરમાં છા, યુરિક એસિડ, ફોસ્ફરસ અથવા પિત્તકારક વધુ ખોરાક લેવાથી કિડની જ્યારે પૂરી કાર્યક્ષમતાથી કામ ન કરે ત્યારે આવા તત્વો આપણા પગની એડીમાં રોકાય છે, તેથી ત્યાં વાયુ પોતાનું વર્ચસ્વ જમાવી અને આ એડીના દુખાવા ઉત્પન્ન કરે છે. આવા દુખાવા વાળા કેસમાં એડીમાં સવારમાં ઉઠતાની સાથે દર્દી અડધી કલાક કે કલાક સુધી ચાલવામાં તકલીફ બતાવે છે. પછી આ એડીના ભાગમાં ઘણીવાર સોજો અને કેટલાકને પાછળના ભાગમાં ગાંઠ પણ બતાવે છે. એટલે કે આ ભાગને આપણે એડીના દુખાવા તરીકે ઓળખીએ છીએ. આ વાયુ ને દૂર કરવા માટે ફક્ત વાયુનાશક દવાઓ નહીં પણ તેની સાથે તેને યુરિન વધારે લાવતી દવા આપવાથી પગની એડીનો વા સરળતાથી દૂર થઈ શકે છે. જે લોકો ના ખોરાકની અંદર નમક મિશ્ર કે મીઠું છાર વાળા પદાર્થો વધુ ખવાતા હોય તેથી તેને આ પ્રકારનો વા આવવાની શક્યતા વધુ રહે છે. એટલે કે એડીનો વા દૂર કરવા માટે આપણે દરરોજ જે કાળજીઓ જે ખોરાકની વાત કરીએ છીએ તેની સાથે જો આવી કોઈ વાયુનાશક દવાઓ આપવામાં આવે અને તે વાયુનાશક દવાની સાથે ચંદ્ર પ્રભાવટી અથવા પુનર્વાદી ક્વાથ વાપરવાથી આવા દુખાવા સરળતાથી દૂર થઈ શકે છે. આયુર્વેદમાં એક બીજો પણ ફાયદો છે, ભાવ મટાડવા આવેલા દર્દીને જ્યારે જો એડી સારી રીતે મટાડવામાં આવે તો એડીનો દુખાવો મટી જાય છે. પણ તેની સાથે બીજા કેટલાક પ્રશ્નો શરીરમાં નાના મોટા રોગો પણ દૂર થાય છે. જ્યારે એડીનો દુખાવો મટાડવા આવેલા દર્દી આપણે વાયુ કોરોડિયા સાહેબ નાશક યસ વિડિયો બંધ રાખો, સ્પીકર ચાલુ રાખો ફક્ત, એટલે હું અવાજ ચોખ્ખો સંભળાય. ઓકે બરાબર, હવે બોલો બોલો. હવે કિડનીના દુખાવા મટાડવા જતા કિડની શુદ્ધ થાય છે. બીજા પ્રોબ્લેમ હોય કોઈ જગ્યાએ નેફ્રોનની ગળણી વ્યવસ્થિત કામ ન કરતી હોય, ઘણા દર્દીઓને ઉણવા હોય, ઘણીવાર મૂત્રાશયનો સોજો હોય, પ્રોસ્ટેટના પ્રોબ્લેમ હોય કે પથરી હોય, તો એડીનો દુખાવો મટાડતા મટાડતા આવા પ્રશ્નો પણ સોલ્વ થઈ જાય છે. એટલે આયુર્વેદ એક મટાડવા જતા અનેક રોગો મટાડી શકે છે અને ભવિષ્યમાં થનારા રોગોને પણ દૂર ધકેલી શકે છે. એડીનો દુખાવો વાયુ સાથે પિત્ત ભરવાથી થતા હોય છે. બધા પિત્તના રોગ પણ મટે છે, વાયુના રોગ પણ મટે છે. આયુર્વેદિક ભાષામાં અધોગામી રક્તપિત્તના પ્રશ્નો પણ સોલ્વ થવા લાગે છે. કચરો ફેંકવાની સિસ્ટમથી શરીરના ઉત્સર્ગ તંત્રના ઘણા રોગો દૂર થાય છે. એટલે કે આયુર્વેદિક દવા રસાયણ પ્રક્રિયાથી શરીરમાં રહેલા કચરાને રસાયણ પ્રક્રિયા કરી ઓગાળી લોહી ભેગો લાવી અને તેને ઉત્સર્ગ તંત્ર સુધી પહોંચાડે છે અને પેશાબ દ્વારા આ છાર એસિડ ફોસ્ફરસ
જેવા તત્વોને બહાર કાઢી અને એડીનો દુખાવો મટાડવા ઉપરાંત બીજા રોગ પણ મટાડે છે. આપણે એડીના દુખાવા ઉપર જે ચર્ચા કરી તે જ રીતે વાયુની હૃદય ઉપર થતી અસરો એના વિશે જાણીએ. ઘણી વાર પેટમાં થયેલો વાયુ માણસને જયારે વધારે પડતો શરીરમાં ગેસ થાય, શરીર એટલે કે પેટ ભારે લાગવા માંડે અને આકરો થયેલો એક પ્રકારની તકલીફ થાય ત્યારે દર્દીને વધુ દબાણ થતા ગેસના દબાણની અસર હાર્ટ ઉપર આવે છે અને હૃદય એનું પંપિંગ વ્યવસ્થિત રીતે ન કરી શકવાથી રુધિર મિશ્રણ તંત્ર વ્યવસ્થિત થતું નથી. તેના કારણે દર્દીને હાર્ટ ઉપર દુખાવો અનુભવાય છે. એટલે કે ડાયરેક્ટ વાયુનું હૃદય ઉપર દબાણ દર્શાવે છે. ઘણીવાર આવા હૃદયના દુખાવા ડાયરેક્ટ ગેસ ટ્રબલના કારણે પણ સામ થવાથી પણ ઘણા લોકોને થતા હોય છે. પછી જ્યારે હૃદય શિરા કે ધમની ને પકડે હૃદયની નજીક ત્યાં ડાયરેક્ટ વાયુની અસર વધુ હોવાથી મોસ્ટલી વાયુ હૃદયમાંથી નીકળતી મા ધમની ફુફુસ શિરા કે નજીકના શિરા અને ધમનીને પકડાવી રાખે છે. માટે ત્યાં પગ કોલેસ્ટ્રોલ આયુર્વેદિક દેશી ભાષામાં ચરબીનું તે જગ્યાએ રોપણ થવા લાગે છે, જેને આપણે બ્લોકેજ કહીએ છીએ. તો આ બ્લોકેજ નજીક હૃદયની બાજુમાં જ થઈ ઘણીવાર આવા બ્લોકેજ બહુ દૂર સુધી થતા હોય છે. એટલે કે હાથ પગના આંગળા તળિયા ત્યાં બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થઈ શકતું નથી અને ઘણીવાર તો શિરા કે ધમનીને જ્યાં જ્યાં અકળાવે છે ત્યાં શિરા અને ધમનીના રહેલા લોહી ધકેલવાના વાલ વ્યવસ્થિત કામ કરતા નથી એટલે બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થઈ શકતું નથી અને માણસને હૃદયમાં પેઇન થાય છે. આવા શિરા અને ધમની જકડાવવાથી થતા રોગો માટે ઘણી વાર તો એવું છે કે માણસને સામાન્ય ખભા એટલે કે ફ્રોઝન શોલ્ડર હોય, ખભામાં દુખાવો થતો હોય ત્યારે એક ખભાનો દુખાવો સામાન્ય રીતે સતત હોય છે, પરંતુ જ્યારે વાયુકારક ખોરાકનો વધુ ઉપયોગ કરવાથી શરીરમાં વાયુ વધે છે ત્યારે એક ખભાના જકડાયેલા સ્નાયુ વધુ આગળ વાલે વધારી અને ડાબા ખભાના દુખાવાના સ્નાયુઓ આગળ વધી અને વધુ વિસ્તારને આવરી લે છે ત્યારે વાયુથી હૃદય ઉપર પ્રેશર આવે છે. એટલે કે વાયુ સમગ્ર હૃદયને જકડી શકે છે. આવા દુખાવા માટે આયુર્વેદમાં વાયુના સતત ખોરાક બંધ કરવો, પુરોહિત સાહેબ અને ઠક્કર સાહેબ ઘણા વેબિનારમાં વાયુનાશક ખોરાક વિશે વાત કરતા હોય છે, તો ત્યારે આવો ખોરાક સદંતર બંધ કરી દેવો જરૂરી છે. આયુર્વેદમાં ઘણા લોકો બીપી કોલેસ્ટ્રોલની દવા ખાતા હોય છતાંય દહીં ખાતા હોય છે ત્યારે તેને ખબર નથી કે આયુર્વેદ માટે દહીં અભિષ્યમ કહ્યું છે. એટલે કે શિરા અને ધમનીમાં ધામેલી આપણી કોલેસ્ટ્રોલ ચરબી એ બધા શિરા અને ધમનીમાં જામી જાય અને તેમાં લોહી વહેવાનો ગાળો સાંકડો કરી નાખે છે. ત્યારે દહીં જ્યારે તમે જમો ત્યારે શિરા અને ધમનીમાં જામેલું આ કોલેસ્ટ્રોલ ચિકાસ આયુર્વેદિક ભાષામાં કફ ની દહીં જમવાથી ગાંઠો નાની નાની બની જાય છે અને બ્લડ સર્ક્યુલેશનમાં અવરોધ ઉભા કરે છે. માટે હૃદયની તકલીફ વાળા એ દહીંને છોડવું ખૂબ જ જરૂરી છે. હવે જોઈએ વાયુની
પકવાસયમાં રહેલો વાયુ આ પકડી શકે, નાના આંતરડાનો રહેલો વાયુ આ જગ્યાએ પ્રોબ્લેમ ઉભા કરી શકે, મોટા આંતરડાનો વાયુ આવ કરી શકે. જ્યારે મગજમાં કોઈ પણ તકલીફ હોય ત્યારે આપણે સમજવાનું રહે કે હોજરીની અંદર રોકાઈ ગયેલો વાયુ મગજના સ્નાયુને અસર કરે છે. સામાન્ય રીતે આપણે જ્યારે જ્યારે સામાન્ય ગેસ ટ્રબલ થાય છે ત્યારે દર્દીને માથું દુખે છે, એટલે એ બતાવે છે કે હોજરીમાં વાયુ રોકાવાથી મીન્સ કે એસિડિટી થવાથી માથું દુખે છે. હવે આ માથું દુખવું જ્યારે વધુ વાયુનું પ્રેશર હોજરીમાં ભેગું થાય અને એ વોડકાર દ્વારા કે અધોગામી થઈ અને છૂટી ન શકે ત્યારે એ વાયુ ઘણીવાર ચક્કર પણ લાવે છે. ચક્કર આવવા એની પાછળ પણ ઘણીવાર વાયુ કારણભૂત હોય છે. ઘણા લોકોનું સામાન્ય ગેસથી અનિદ્રાની તકલીફ પણ થાય છે કે યોગ્ય સમયે તેને ઊંઘ પણ આવી શકતી નથી. ઘણા લોકોને જુદી જ રીતે અસર કરે આ વાયુ, વિચાર વાયુ એટલે કે ખોટા વિચારો મગજના શોર્ટ લેવડાવવા પડે એવી તકલીફ ઊભી થાય છે. ઘણા લોકોને ચિત્ત ભ્રમ હોય છે. આ બધા પ્રશ્નો હોજરીના વાયુથી થાય છે. પણ જ્યારે હોજરી માં વાયુનું અતિશય દબાણ થાય ત્યારે મગજને અસર થાય છે. જ્યારે મગજને અસર થાય એટલે કે મગજ નિષ્ક્રિય બને ત્યારે માણસના શરીર ઉપરનો કંટ્રોલ મગજ ગુમાવે છે, એટલે કે માણસ ઊભો રહી નથી શકતો, સંતુલન જાળવી નથી શકતો. પછી તેના અવયવો ખેંચાવા લાગે છે, હાથ પગના આંગળા વળવા લાગે, ઢીચોળથી કોણીથી હાથ વળવા લાગે, એકદમ શરીર આંચકા મારતું હોય એવું લાગે. એનો અર્થ એ થાય છે કે મગજે શરીર ઉપરનો કંટ્રોલ ગુમાવી દીધો છે. એટલે કે આવા સમયે આપણે જે રોગ ઓળખીએ છીએ આંચકીતા, વાઈ ડિસ્ટોરિયા, આ ટાઈપની તકલીફ વાયુના કારણે હોય તો હોજરીમાં વાયુ રોકાઈ ગયેલો છે અને આ વાયુ મગજ ઉપર પ્રોબ્લેમ ઉભો કરી અને મગજ શરીર પરનો કંટ્રોલ ગુમાવે છે. હવે કેટલાક દવાઓ તો છે પણ વાયુ નાશ માટે કેટલાક ઔષધો રસોડામાં રાઈ, લીંબ, સૂંઠ, લસણ, અજમો અને તલના તેલનો ઉપયોગ વધારી દેવામાં આવે રસોડામાં તો વાયુના રોગ ધીમે ધીમે કુટુંબના સભ્યમાં ઓછા થઈ શકે છે. કેટલા મારા અનુભવો કહું છું કે એક પેશન્ટને કાનની દવા લેવાથી રાત્રે અડધા શરીરમાં દુખાવો ઉપડ્યો. આ દુખાવો ઉપડવાથી એને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ થવું પડ્યું અને પછી 4-5 દિવસ પછી એને સારી રાહત થઈ ગઈ. ત્યારે એને ફરીથી જે કાનની દવા લેવા હતા એ દવા ખાધી એટલે ફરીથી એને પ્રશ્ન નથી. ત્યારે મને બોલવામાં આવ્યું ત્યારે મેં એને 6 દિવસની વાયુનાશક દવાઓ આપી. પણ સાંજથી શરૂઆત કરી સાંજની એક પડીકી અને એક ગોળીથી આ દર્દી સવારે 100% સાજા થઈ ગયેલા. 6 દિવસની પૂર્ણ દવા પૂરી કરી અને
જળ વાયુ કારણભૂત છે, એના આધારે મેં જે દવા આપી એ વાયુનાશક દવાથી એનો કાન પણ મટી ગયો અને દર્દી એક જ ટાઈમની દવાથી સાજા થઈ ગયેલ છે. બીજો એક મારો અનુભવ હતો કે એક લેડી કેસમાં 20 વર્ષથી માથું દુઃખ અને એ દર્દી 20 વર્ષથી પેઇન કિલર ઉપર હતા. મેં જયારે મુલાકાત લીધી ત્યારે દર્દીનું કહેવાનું હતું કે છેલ્લા 10 વર્ષથી ટીચમાં અને છેલ્લા 5 વર્ષથી એડીમાં પણ પેઇન થાય છે અને હમણાં આખું શરીર દુખે છે, પથારીવશ થઈ ગયેલ છું. ઘણી દવાઓ ભરી પણ કોઈ રિઝલ્ટ આવતું નથી, પરંતુ વાયુનાશક દવા દેવાથી બેન 6 દિવસમાં સંપૂર્ણ સાજા થઈ ગયેલા, એક પણ જગ્યાએ દુખાવો નથી, 20 વર્ષ જૂનું કાયમી માથું પણ મટી ગયેલ છે. આવી જ રીતે એક ધંધાકીય ફોનમાં હું વાતચીત કરતો હતો ત્યારે એ વેપારી મારી સાથે વાત કરતા હતા ત્યારે મને ફોનની અંદર મોટા મોટા ઓડકારનો અવાજ સાંભળ્યો. મેં ભાઈને પૂછ્યું કે ભાઈ શું ઓડકાર કોણ ખાય છે? તો કે મારા વિશિષ્ટ છે. મેં કીધું કેમ ભાઈ શું થાય છે? તો કે એને તો આ 3 વર્ષ ત્યાં તકલીફ છે. શું થાય? તો કે એને બળતરા થાય, ઉલટી થાય, ઓડકાર આવે, પેટનો પ્રોબ્લેમ. મેં કીધું બધા દવા લેવી જોઈએ. તો કે દવા તો 3 વર્ષથી ચાલુ છે પણ કોઈ રિઝલ્ટ આવતું નથી. તો મેં કીધું તમને તો દુકાને જતા ગજબ જીવ વાળે છે, આવા કેસને અહીંયા મૂકી બળતરા, ઓડકાર, ગભરામો, ઉલટી અને તમે દુકાને બેસો. તો કે પણ સાહેબ હવે શું કરવું? મેં કાળજી રાખવી, સામાન્ય દવાઓ આપી અને 6 દિવસમાં એ બેનને 100% સાજા કરેલ છે. યસ, કે આ બધી આયુર્વેદની તાકાત છે. આયુર્વેદમાં કાળજી ખૂબ મહત્વની છે. એક ઉપલેટાના ભાઈ હતા, એને ગ્રુપમાં લઈ ગયું હતું કે 2 માસ થયા ઘણા ડોક્ટરો બદલવા છતાં ખભ્ભાનો દુખાવો મટતો નથી, કોઈ ઉપચાર હોય તો મને બતાવજો. ત્યારે મેં એ દર્દી સાથે વાત કરી અને નિયમ પાલન સમજાવી, દવા કુરિયર દ્વારા મોકલી, પણ એ દવા મળે ત્યાં જ ભાઈને 50% દુખાવો મટી ગયો હતો. અને જ્યારે દવા ચાલુ કરવાના 2-4 દિવસની સમય ગયો એ દરમિયાન મેં એમને ફોન કરીને પૂછ્યું કે આ દવા આવી રીતે લેવાની અને અત્યારે તમને કેમ છે? તો એ ભાઈ કે સાહેબ 70% મટી ગયું છે. અને આ એનો પહેલો મેસેજ કે 2 માસ થયા ઘણા ડોક્ટરોને બતાવવા છતાં ખભ્ભાના દુખાવામાં કોઈ પણ જાતની રાહત નથી. અને બીજો મેસેજ એ જ ભાઈના હાથે મેં મુકાવ્યો કે 7 દિવસમાં વગર દવાએ કોરડિયા સાહેબની દવાથી 70% ખભ્ભો મટી ગયો છે. એક ગ્રુપમાં શરદીનો કેસ હતો. શરદી વાળા ભાઈ ગ્રુપમાં જ લખ્યું હતું કે ઘણા સમયથી શરદી છે મટતી જ નથી. એટલે કોઈ આપણા મિત્રે લખેલું કે ત્રિભુવન કીર્તિ રસ મધ અને આડુ સાથે 3 ટાઈમ લ્યો. એટલે મેં થોડીક વિનંતીથી નીચે લખ્યું કે સાહેબ કફની શરદી છે પણ કોઈ નવા નિશાળીઓ હોય તો શક્ય છે કે ધ્યાનમાં ન હોય, પરંતુ ફરીથી મારે લખવું પડ્યું કે સાહેબ ભાદરવો ચાલે છે છતાં કોઈ રિસ્પોન્સ ન આવ્યો. એટલે મેં દર્દીને ડાયરેક્ટ વાત કરી ફોન ઉપર કે હવે તમને શું થાય છે? તો કે મને આવું થાય છે. એટલે મેં એને કીધું
જવાબદાર હોય છે, આપણે જેને વાત તરીકે ઓળખીએ છીએ, એ ખરેખર વૈજ્ઞાનિક રીતે જો ઊંડાણથી અભ્યાસ કરવામાં આવે તો એ ઓર્ગનની નબળાઈથી ઉત્પન્ન થયેલા હોય છે. જ્યારે જ્યારે ફેફસા નબળા પડે ત્યારે વાયુ સાથે કફ વધે છે, ત્યારે છાતી, કમર, ડોક અને ખભાને જકડી રાખે છે. હૃદયથી હૃદયમાં જ્યારે નબળાઈ હોય, પૂરી ક્ષમતાથી કામ ન કરે, ત્યારે વાયુ નાશ કરવો જરૂરી છે. અને ફેફસા અને હૃદય બંનેની ક્ષમતા ઘટવાથી વાયુ અને કફનો શરીરમાં વધારો થાય છે, અને એ મોસ્ટલી છાતી, ખભો અને ડોકને પકડી રાખે છે. જ્યારે આપણા શરીરના બીજા ઓર્ગન લઈએ, યકૃત અને કિડની પૂરી કાર્યક્ષમતાથી કામ ન કરે, ત્યારે શરીરની અંદર વાયુ અને પિત્ત વધે છે. જ્યારે જેના પરિણામ રૂપે વિચવા તેડી વાંસો પકડાવવાની શક્યતા છે, અને ઘણીવાર દર્દીને વધરાવો અને સરંગર થઈ શકે છે. શરીરમાં આવતા સોજાથી પણ કયું અવયવ નબળું છે એની પાછળનું કારણ શું છે એ પણ જાણી શકાય છે. દાખલા તરીકે કફના સોજા હંમેશા રાત્રે વધે છે અને દિવસે ઘટી જાય.
ક્વાક, પુનર્વની ક્વાક, તેરસત્વક ક્વાક વધુ ઉપયોગી થાય છે. ગૂગલમાં યોગરાજ ગૂગલ, મહાયોગરાજ ગૂગલ, સિંહનાથ ગૂગલ, રાસનાદી ગૂગલ અને ઘણી વાર ઝુંઝવતી વટી વાત બુટિકા આમ પાચન વટી વાતારી રસ આ બધા વાયુનાશક છે. પણ શાસ્ત્રોક્ત રીતે ગૂગલ ગૂગલ પોતે જ વાયુનાશક હોવાથી ગૂગલનો ઉપયોગ કરવો વાત રોગમાં ખૂબ ઉપયોગી થાય છે. આ સાથે કેટલાક પાકો જેમાં મેથી પાક, લસણ પાક, એરંડ પાક, આસંદ પાક આ બધા પાકો પણ વાયુનાશક જ છે. બીજા બે ઔષધો આ ભાગ ઉગર અને લાક્ષાદી ઉગર, આ બે ઉગર નો ઉપયોગ પણ દુખાવા માટે કરે છે. પણ ઘણી વાર વા કરતા આ દુખાવા એક્સિડન્ટ થી એટલે કે લાગવાથી મસ્કોર આવવાથી એવી જગ્યાએ વધુ સારું ઉપયોગી થાય છે. જાત જાતના તેલના માલિશ, નારિયેળ તેલ, માસ તેલ, રસાવણે તેલ, વિસગર તેલ, વાતવર તેલ આ બધા બજારમાં અવેલેબલ જ છે. દર્દી ઘણી વાર હાથે હાથે સેફ કરતા હોય છે. સેફ કરવાથી કોણ દર્દીને થોડી રાહત રહે છે. જેમાં રેતીની પોટલી હશે, ગરમ પાણીની થેલીઓ છે, અત્યારે તો ઇલેક્ટ્રિક પાટા પણ આવે છે. પણ જો જે જગ્યાએ દુખાવો થાય ત્યાં એરન તેલ કે તલના તેલનો માલિશ કરી અને પછી સેક કરવામાં આવે તો તેનું સારું રિઝલ્ટ આવે છે. કારણ કે જે તલ તેલ કે એરંડિયાનું તમે માલિશ કરો તો એને સ્નાયુ સુધી અંદર ઉતારવા માટે જો સેક કરવામાં આવે એટલે કે તેલ પાતળું બને. બીજું જે જગ્યાએ સેક થાય કોઈ પણ વસ્તુ ગરમીથી ફૂલાય એટલે કે આપણી માંસપેશીઓ ત્યાં ફૂલાય છે અને ફૂલાવવાથી તેલ સ્નાયુના મૂળ ભાગ સુધી પહોંચી જાય છે. હવે દર્દી કેવી કાળજી રાખે, વાત રોગના દર્દીઓએ શું શું ન ખાવું જોઈએ? દર્દીઓએ ખાટું વાસી ખોરાક ન લેવો જોઈએ. બટેટા અને કઠો વાત રોગમાં ખૂબ નુકસાનકારક છે. બટેટા વાસી બટેટા એટલે કે બટેટાનું શાક 3 કલાક પછી ખાવું ન જોઈએ. કારણ કે 3 કલાક પછી આપણે વડીલો કહેતા કે બટેટું ઉતરી જાય, મીન્સ કે એમાં ફૂગ વળી જાય અને આયુર્વેદની દ્રષ્ટિએ વાયુકારક બની જાય છે. એટલે કે બટેટાનું શાક તો 3 કલાક પછી ખાવું જ ન જોઈએ. બીજા ઘણા ન ખાવાની ચીજોમાં બાજરી, ચણા, વટાણા, સામો, વાલ, ચોળા, મગ, જાંબુ, સોપારી, ઠંડા ધાન્ય, મેથી સિવાયની ભાજી, ઠંડુ પાણી, હળવા પદાર્થ, સૂકું માંસ, વિરુદ્ધ આહાર, વધારે પડતા ઉપવાસ ન કરવા જોઈએ, મહેનત પણ ન કરવી જોઈએ. એટલે કે જે ભાગ દુખે છે એને ઝાડ
મોર ના પીછા ન કરે એ માટે મોર કયું શેમ્પુ વાપરે છે એ પણ આપણને ખ્યાલ નથી. તો દર્દી આ સમજવું જોઈએ કે આપણા ખોરાકમાં ખૂબ ફેરફાર જરૂરી છે. એ કુદરતે આપણા માટે ખાવા માટે બનાવેલ છે. એ પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખોરાક જ પેટમાં જવો જોઈએ. દર્દીને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે એરોપેથી જેટલી તાકાત આયુર્વેદમાં ન પણ હોય, કારણ કે આયુર્વેદની દવાઓ સાદી દવાઓ ભસ્મ સિવાયની વનસ્પતિથી જ બને છે. ઘઉં ચોખા કે ચણાનો લોટ, મગ કે તલ જેમ આપણે ખાઈએ છીએ તેમ આ દવાઓ પણ વનસ્પતિની જ બનેલી છે. તો જો તમે કાળજી ન રાખો તો આ દવાઓ એની શક્તિ બતાવી શકતી નથી. અને દર્દીને ડાયરેક્ટ સમજાવવો પડે કે ભાઈ ભજીયા હું ખાવ અને ગેસ તમને થાય, એટલે કે ગેસ વાળો ખોરાક બંધ કરવો જરૂરી છે. પરેજી વિના રોગ મટતા જ નથી. રોગ જો ખોરાક થી થતો હોય તો દવા દુકાને કેમ મળી? રોગ ખોરાક માંથી થયેલો છે તો ખોરાક ચેન્જ કરો, રોગને મટવું જ પડે. શક્તિ કુદરતે આપેલી છે શરીર રિપેર થવા. ગરોળીની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે છે. ઝાડ માંથી એક પૂખડું સાઈડ નું કાપી નાખો તો પાછું બીજું પૂખડું ઉગે છે. કેમ કે કુદરતે આપેલી શક્તિ છે. એટલે કે તમારા ખોરાક ફેરવવાથી તમારા રોગ મટે છે તેનો સીધો અર્થ એ થાય કે ખોરાક થી રોગ થતો હોય તો દવા દુકાન માંથી કેમ મળે. બીજું પણ છે કે પરેજી રાખનારને દવાની જરૂર નથી અને પરેજી વગરનાની આ જગતમાં કોઈ દવા નથી. કોઈ મજૂર 5 મણની ગુણી ઉપાડી અને ટ્રક આખો ભરી દે, એક કામ પતાવી અને એ જયારે બોલે કે હવે જમવાનું આપો, જમવાનું તૈયાર ન હોય ત્યારે એને કહેવામાં આવે કે અહીંયા લાકડાનો વેર, લાકડાનો પાવડર કર્યો છે. તો એ વ્યક્તિ છાસ માં ઉગાડી 500 ગ્રામ લાકડાનો વેર છાસ ભેગો પી જાય, એને સાંજે કે બીજા દિવસે ગેસ કે કબજિયાત નહીં થાય. આમાંથી આયુર્વેદની દવા લેતા દર્દીઓ શીખવા જેવું છે કે મહેનત વિના આપણા રોગ મળતા નથી, એટલે થોડું વોકિંગ હલનચલન રાખવું જરૂરી છે. આયુર્વેદમાં કોઈ પણ રોગનો લંઘન શ્રેષ્ઠ ઉપચાર છે. જંગલમાં રહેતા સસલા અને હરણ ઘણી વાર વાળ કૂદતા સસલાનો પગ મચકોડાય છે કે હરણની વાળ છેપતા પગ ભાંગી જાય, કોણ દવાખાને લઈ જાય છે? ઘરે બાંધેલા પાલતુ પશુઓ પણ જ્યારે જ્યારે બીમાર હોય છે ત્યારે, કરવા કે મોવા થાય છે ત્યારે 2 દિવસ ખોરાક મૂકી દે. કુદરતે મૂકેલી શક્તિથી ઓટોમેટિક શરીર એ દુખાવા રોગ દૂર થઈ જાય છે. આમાંથી આપણે શીખવાનું એ જ છે કે આયુર્વેદમાં ઓછું જમવું, ઉપવાસ કરો એ દંગલ ખૂબ જ જરૂરી છે. પેટને ફાવે ને પેટને ફાવે એ જમવું. સ્વાદના કારણે માણસ પોતાનું આરોગ્ય ગુમાવે છે. જો દર્દી સુધરે એમ જ
અને વાયુ ઉત્પન્ન થતો અટકાવી શકે. દર્દીઓ માટે જો ભૂખ લાગે તો જ જમવું જરૂરી છે, કારણ કે પેટની ભૂખે અમૃત છે પણ મનની ભૂખે ઝેર સમાન છે. આટલું બધું સમજાવી દર્દીને માનસિક તૈયાર કરો, ત્યારે દર્દીઓ કાળજી રાખે છે. નહીં તો દર્દીઓ ફક્ત દવા ખાઈ જવાય છે, એટલે વાતરૂપ દરેક પડતા હઠીલા ચીકણા છે, તેમાં રિઝલ્ટ આવવા અઘરા છે. દર્દીઓ પણ ભૂલો કરતા હોય છે. દર્દીઓને જ્યારે વૈદ્ય દ્વારા પૂછવામાં આવે કે ભાઈ શું તકલીફ છે, તો કે સાહેબ મને ઘૂંટણ દુખે છે, આપણે કહીએ કે બીજું કઈ થાય, તો કે ના સાહેબ બીજું કઈ નથી, અરે પેટમાં ગેસ થાય, એસિડિટી થાય, માથું દુખે, બીજે કોઈ આંખ બળે, હસ્તકના તળિયા બળે, ના ના કઈ છે જ નહીં સાહેબ, મને કઈ કોઈ દિવસ થતું જ નથી, મને ઘૂંટણ જ દુખે છે. આયુર્વેદમાં દર્દીના જવાબ એ વૈદ્યની લેબોરેટરી છે. જેટલું વધુ નાનું નાનું નિદાન કરી અને તેના શરીરના અવલોકન કરી અને વૈદ્યને જણાવવામાં આવે તો વૈદ્ય સારી રીતે હાથ પીઠ પગ અને તેની દબાવ ઉપર વિચારી શકે છે. ઘણીવાર દર્દી પોતાની રીતે ઘરે જઈને અસર કરતો, અરે સાહેબ તમારી દવા લીધી કઈ ફેર પડતો નથી, પણ વાયુની દવા સાથે તે કોઈ ઠંડો પ્રયોગ કરે તો દવાનું રિઝલ્ટ ના કોણ આવે. ઘણી વાર દર્દીને ખ્યાલ જ છે સાહેબે ખાટું ખાવાની ના પડી છે, અને એકાદ વાર તે લીંબુ શરબત પી જાય એટલે શક્ય છે કે આપણાથી રિઝલ્ટ ના પણ આવે. પણ દર્દીને પૂછવામાં આવે ત્યારે દર્દી તેની ભૂલનો સ્વીકાર કરતો જ નથી. ઘણીવાર દર્દીઓ એવી પણ ભૂલ કરે છે કે 6 દિવસમાં સારો એવો કે 10 દિવસમાં સારો એવો સુધારો થઈ જાય, પછી દર્દી ચલાવી લે છે કે બાપનું ઘણું એના કારણે. પણ જે દર્દીની મેન્ટાલિટી હોય છે કે દવા નથી લેવી એના કારણે પણ ઘણી વાર 100% રિઝલ્ટ આવી શકતું નથી. ઘણા દર્દીઓ હરડે લે એટલે ફોન આવે કે સાહેબ હરડે લેવાથી મને ભારે ગેસ ટ્રબલ થઈ ગયું, એટલે કે હરડે પણ જો વૈદ્યની દેખરેખ વિના લઈ શકાતી નથી, કારણ કે હરડે વૃક્ષ છે, ઘણા લોકોને ગેસ કરે હરડે લીધા પછી. તો આયુર્વેદિક દવાઓ પણ કેટલાક લોકો પોતાની રીતે કે ભાઈ આના માટે મંજી સ્થાનિક વાત, આના માટે સુદર્શન ઘર વટી, આના માટે આરોગ્યવર્ધની વટી લેતા જ હોય છે. પણ અને પાછા દર્દીઓ દલીલ પણ કરે સાહેબ મેં ઘણી આયુર્વેદિક દવા લીધી છતાં મળતું નથી. એટલે કહેવાનું એ છે કે દર્દીઓ દ્વારા આવી ભૂલો થવાથી પણ વાત રોગમાં વ્યવસ્થિત રિઝલ્ટ આવતા નથી. ઘણી વાર તો દર્દીની મેન્ટાલિટી જેવી હોય છે કે આયુર્વેદથી મટે જ નહીં, અથવા મટે તો ખૂબ સમય લાગે, પરેજી મારાથી ના લે, મોટી હોસ્પિટલ સિવાય આ રોગ મટે જ નહીં, અને આયુર્વેદિક દવા લેવામાં પણ તેને નાનક લાગે છે. હવે આપણે જોઈએ કે કયા રોગમાં કઈ દવા વધુ સારું રિઝલ્ટ આપશે. સામાન્ય પડતો ઘણા લોકો પગમાં સૂતી વખતે જોરદાર કળતર થાય અને દોરીઓ બાંધી દે એવી કરો, આ કળતરમાં ચિત્રકારી વટી અને શંખ વટી સારું રિઝલ્ટ આપી શકે. પણ દર્દીએ સમજવાની જરૂર છે કે વાયુથી થતી આ પડતર વાનું પ્રથમ સોપાન છે, કોઈ પણ જગ્યાએ ઢીચણ કે કમર સારી રીતે ઝલાઈ જશે એનો એને ખ્યાલ હોવો જોઈએ. ઘણી વાર ઊંઘ નથી આવતી એમ, અને એના માટે પોતાની રીતે જ દવાઈ લે છે, મગજને અસર કરતી દવા લેવા માટે છે. ખરેખર
ઉંઘલાવી એ વાયુની ઉત્પત્તિનું નિશાન છે, એના માટે અજમેદાદી ગોળી ખૂબ સારું રિઝલ્ટ આપે છે. ઘણી વાર દર્દી કે સાહેબ મને નસ દબાય છે, મણકો ઘસાય છે, વ્યાધિ ઘસાય છે. આ બાબતે તો દરેક ગુગર અને શાસનાથી વાત સારું પરિણામ આપી શકે છે. ઘણા દર્દી કે એક કાનની નસ સુકાય છે અને ઘણી વાર અંદર જાત જાતના અવાજ પણ આવે છે. તો પછી એનો અર્થ એ થાય કે ચેતાતંત્રની કોઈ નસ વાયુ દ્વારા પકડાઈ જતી હોય, એના માટે બૃહદ પંચમૂળ ક્વાથ અને સારી વાળી વડી સારી ઉપયોગી છે. ઘણાને સાંભળવા મળે છે હવે એની આંખ સાજી થાય એમ જ નથી, કારણ કે એની આંખની નસ સુકાઈ ગઈ છે. તો આ જગ્યાએ દસમૂળ ક્વાથ, લઘુ પંચમૂળ ક્વાથ સાથે ચંદ્ર પ્રભાવતી આપવામાં આવે તો સારું રિઝલ્ટ આવે છે. સંતાન પ્રાપ્તિના પ્રશ્ન હોય એવા દંપતીમાં સ્ત્રીઓ માટે ફેલોપિયન ટ્યુબ બંધ હોવા નું કહેવામાં આવે છે. ત્યારે આયુર્વેદના ફક્ત હલે જો 3 મહિના સુધી સતત લેવામાં તો ફેલોપિયન ટ્યુબ પણ ખુલી જાય છે. સાથે એને અંદર ગાંઠ કે સોજો હોય તો વરુણાદી ક્વાથ, પુનર્નવાદી ક્વાથ આપવાથી એમાં પણ સારું રિઝલ્ટ મળી શકે છે. માનસિક રોગમાં ભય લાગવું, કારણ એના ખોટા વિચારોથી દર્દીને ભય લાગે છે. આવા માનસિક રોગમાં અજમેદાદી ગોળી સાથે કલ્યાણક ચૂર્ણ આપવામાં આવે તો પણ સારું રિઝલ્ટ આવે છે. ઘણી વાર ખંજવાળાવી, જોકે ખંજવાળાવી એ કફપિત્તના મિશ્રણથી ઉત્પન્ન થાય છે, એટલે વાયુની ખંજવાળ ન હોઈ શકે. પણ ત્યારે ભાગ્યે જ કોઈ કેસની અંદર વાયુથી ખંજવાળ આવતી હોય છે. પણ ચેક કરી લેવું, ખંજવાળ માટે શ્રેષ્ઠ આયુર્વેદમાં સામાન્ય દવા છે સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ. જો એ કામ ન કરે તો જ સમજવું કે વાયુની શક્યતા વધી જાય છે. વાડિયા પડવા આ પણ એક વાયુનો જ રોગ છે. દાંતિયાથી મલમ અને એરંડિયું લગાડવું સાથે સિંહના ગુગળ લેવો, પક્ષઘાત પેરાલિસિસ વાની બધી જ દવાઓ દર્દીમાં વાયુ સાથે કેટલો કફ કે પિત્ત છે તે વિચારી અને ઉપરની બધી જ દવાઓ લઈ શકાય. ભાતર તેલનો માલિશ પણ કરી શકાય. સારણગાંઠ, વધરાવર, આંત્રવૃદ્ધિ એટલે કે એપેન્ડિસાઇટ જેવી તકલીફો માટે રાસનાદી ક્વાથ સાથે એરંડિયું લેવામાં આવે તો ખૂબ સરસ રિઝલ્ટ આવે છે. તેની સાથે જરૂર હોય તો સપ્તવિષ્ટક ગુગળ અને ચંદ્ર પ્રભાવતી પણ સારું પરિણામ લાવી શકે છે. ખાલી કર્યું એ સામાન્ય જ વસ્તુ છે કે મારા હાથમાં થઈ અને કાંડા પાસે એક રબરની ટાઈટ રિંગ જડાવી દેવામાં આવે તો મારા હાથ હથેળી અને આંગળામાં તરત જ ખાલી જડે છે. બતાવે છે કે બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થઈ શકતું નથી, કોઈ બ્લડને આવતું જતું રોકે છે. હવે ત્યાં શું પદાર્થ જામી ગયો હોય પણ આવી ખાલી ચડવા એ જગ્યાએ જો ત્યાં જતી શીરા કે ધમની પણ અકળાઈ ગયેલી હોય તો એ વાયુથી બની શકે છે. માટે તેના ઉપર દસમૂળ ક્વાથ અને પગ હોય, પગની અંદર ખાલી ચડતી હોય તો રાસનાદી ક્વાથ પણ સારું પરિણામ આપી શકે છે. સાહિતિકા દેશી ભાષામાં રાંજો, આયુર્વેદિક ભાષામાં ગૃદ્રસી, જેની અંદર દર્દીને કમરથી માંડી જાંઘ સાથળમાં થઈ અને
રસ્તામાં આપશે. ઘણીવાર ભારતમાં પોતળા પણ બતાવે છે, કોઈ શબ્દનું સ્પષ્ટ ઉચ્ચાર નથી કરી શકતું, ત્યારે એના જીભના સ્નાયુ જલાઈ જવાથી આવા પ્રશ્નો હોઈ શકે તો તેના માટે કલ્યાણક અવલે અને બૃહદ પંચમૂળ વાત સારું રિઝલ્ટ આપી શકે છે. જીભ ઉપર મધ સાથે અક્કલ કરવાનું ચૂર્ણ લગાવવાથી ટોપરવાથી અક્કલ કરવા ન મળે તો મરી કે લીંડી પીપરનું ચૂર્ણ પણ જીભ ઉપર લગાડી શકાય છે, પણ એને બહાર કાઢી નાખવું એટલે કે થૂકી નાખવું જરૂરી છે. વાયુથી હૃદય દુખતું હોય ત્યારે અર્જુન છા અને પાષણ ભેદનો ઉકાળો ઉપયોગી છે. બજારમાં મળતો જસણ પાક પણ ખૂબ ઉપયોગી છે. એનું મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ ઔષધ હૃદય માટે એરલ સપ્તક વાસ છે, પણ જો એ અવેલેબલ ન હોય તો દસમુર્ખ વાસથી પણ એમાં રિઝલ્ટ આવે જ છે. દસમુર્ખ વાસ કફ અને વાયુ નો શક્ય, એટલે દસમુર્ખ વાસ પણ ત્યાં ચાલી શકશે. ઘણીવાર વ્યક્તિના અંગ ફરકતા હોય, આંખ ચામડી ડોક કે કાંડાથી જુજારી મારતો હોય, એને આપણે કંપવાત તરીકે પણ ઓળખીએ છીએ. આ શિરકંપ કે હસ્તકંપ માટે લસણ સિંગવ અને તલ તેલનું મિશ્રણ જો ખવડાવવામાં આવે તો તેમાં પણ સારું રિઝલ્ટ આવે છે. સાથે યોગરાજ ગુગળ કે સિંહરાજ સિંહના ગુગળનો ઉપયોગ કરવો જરૂરી છે. વાયુથી જ્યારે વાયુની મસ્તક ઉપર સરતા ત્યારે દર્દી વારંવાર માથું દુખવું, મુસાફરી વખતે માથું જડવું આવા પ્રોબ્લેમ બતાવે છે. એના માટે અજમેદાની ગોળી સારું રિઝલ્ટ આપશે. ઘણીવાર દર્દીને ચક્કર આવતા હોય છે, ચક્કરમાં શક્યતા પિત્તની વધુ હોય છે, પણ જ્યારે વાયુથી જો ચક્કર આવતા હોય તો લઘુ પંચમૂળ વાત અથવા તો દસમૂળ વાતથી મસ્તક ઉપર સારી અસર થઈ અને ચક્કરને દૂર કરે છે. હાથથી તણાવવા માટે દસમૂળ વાત અને અજમેદાની ગોળી સારું રિઝલ્ટ આપી શકે છે. પહેરા મૂંગા કે તોતડા બાળકો માટે અને શબ્દ ઉચ્ચારણમાં તકલીફ પડતી હોય એવા બાળકો માટે અમૃત પ્રભા ચૂર્ણ અને કલ્યાણક અવલે સારું રિઝલ્ટ આપી શકે છે. આજે આપણું જાત જાતના મલમ તેલ માલિશ શેક આ બધું દર્દીને જ્યારે વધુ દુખાવું હોય ત્યારે ટેમ્પરરી સારું રિઝલ્ટ આપી શકે છે. કાયમી રિઝલ્ટ માટે પરેજી અને ખાવાની દવા ખૂબ જ જરૂરી છે. ઘણીવાર દર્દીને પડખામાં દુખે છે. એક અનુભવ પ્રમાણે એક દર્દી મારી પાસે આવે, તેણે કહ્યું કે સાહેબ અહીંયા એપેન્ડિક્સ નું ઓપરેશન કરાવેલ છે પણ દુખાવો નથી, ફરીથી પથરીનું ઓપરેશન કરાવેલ છતાં દુખાવો નથી. આવા પડખાના દુખાવા ઘણીવાર જેમ વાયુ આપણા ખીચડને કે ખભાને જકડી રાખે છે તેમ આંતરડાના ભાગને પણ જકડી રાખે છે. ત્યારે જ્યારે કોઈ રિઝલ્ટ ન મળતું હોય ત્યારે દસમૂળ વાત અને સપ્તવિષ્ટક ગુગળથી આવા પડખાના પેટના પડખાના દુખાવામાં પણ સારું રિઝલ્ટ આપી શકે છે. હવે એક અનુભવી વૈદ્ય તરીકે હું નરભેરામભાઈ જે પોરડિયા સૌથી પહેલો જ મારો આ વેબિનાર છે ત્યારે હું બોલ્યો નથી, છતાંય મારા બોલવામાં કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો મને માફી આપશો. અસ્તુ, જય ધન્વંતરી. જય ધન્વંતરી. સરસ બોલ્યા, ખૂબ ખૂબ આભાર વૈદ્ય શ્રી નરભેરામ કોરડિયા સાહેબ. વાયુના રોગો ઉપર અને પોતાના અનુભવો વિશે સરસ માહિતી આપી.
ખૂબ કેટલાક ઔષધ ઉપચારો પણ આપે, અનુભવી અનુભૂત પ્રયોગો પણ આપે જણાવેલ છે. ખૂબ ખૂબ આભાર. હવે વૈદ્ય શ્રી વિનોદભાઈ ઠક્કર સાહેબને વિનંતી કે બે શબ્દો કહે. ઠક્કર સાહેબ. વાહ વાહ વાહ, સરસ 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 સમીક્ષા કરી. ખૂબ ખૂબ આભાર ઠક્કર સાહેબનો, અને ખૂબ ખૂબ આભાર વૈદ્ય શ્રી નરભીરામ જે કુરડિયા સાહેબનો. સરસ વક્તવ્ય રહ્યું અને ઘણા બધા રોગોની સારવાર વિશે માહિતી આપી. ઘણા બધા રોગો થવા માટે જે આહારનું મહત્ત્વ છે એ પણ જણાવ્યું છે. આહાર પથ્યનું મહત્ત્વ પણ સરસ જણાવ્યું. પરેજી અને પથ્ય એના વિશે પણ સરસ માહિતી આપી. અને ઘણા બધા ઔષધિયા અને ઘણા બધા આયુર્વેદિક ઔષધો વિશે પણ સરસ માહિતી આપી. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ ધન્યવાદ.